नमस्कार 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 विद्यार्थी वाला भाइयों अनो वाली क्या राजा बहनों फरी एक बार आपनु स्वागत छे वीडियो लेक्चर ना माध्यम थी आपणे आजे वात करीशु कलील कणों ना बे गुणधर्मो एमा पहेलो गुणधर्म है विद्युतीय गुणधर्म अने बीजो गुणधर्म है यांत्रिक गुणधर्म कयो छे यांत्रिक पहला जो ये कलील में विद्युतीय गुणधर्म शू जो विद्युतीय गुणधर्म बराबर सारू तो कलील कण बराबर एना अंदर विद्युतीय गुणधर्म समझवा कलील कण अंदर विद्युतीय गुणधर्म बराबर तो कलील कणों में बे प्रकार वीजभार हो सके धन वीजभार ऋण वीजभार અને અમુક કલીલ કણો વીજભાર વિહીન પણ હોઈ શકે કેવા હોઈ શકે અમુક વીજભારિત કલીલ કણો હોય અમુક વીજભાર વિહીન હોય અને જે વીજભારિત છે એમના જોડે બે વીજભાર હોવાના ચાન્સ છે ધન અને ઋણ ક્લિયર હા હવે વિદ્યુતીય ગુણધર્મ શું એ સમજો સમજવા જેવો વિદ્યુતીય ગુણધર્મ બરાબર કે તમારે કરવાનું શું હોય બરાબર વિદ્યુતીય ગુણધર્મના અંદર બે ઘટનાઓ જોવાની एक જોવાની કેટાફોરેસિસ શું જોવાની કેટાફોરેસિસ અને બીજું જોવાનું હોય એનાફોરેસિસ શું જોવાનું હોય એનાફોરેસિસ કેટાફોરેસિસ અને એનાફોરેસિસ કેટા એટલે ધન આયન તરફ કલીલ જે કણો હોય એ ગતિ કરે અને એના એટલે ઋણ આયન તરફ કલીલ કણો ગતિ કરે ફોરેસિસ એટલે ગતિ કરીને જવું બરાબર હવે સમજો કે તમારે જોડે एक साधन है बराबर आना वैद्युत कण संचालक कहवा शू कहवा वैद्युत कण संचालक बराबर आनु नाम है वैद्युत कण संचालक बराबर आ एक एवं साधन है वैद्युत कण संचालक नाम थी ओळखवामां आवशे बराबर चलो ध्यान आव्यु वैद्युत कण संचालक नाम नु आ साधन है કલીલ દ્રાવણ ભરવા માટે અહીંયા તમને સ્પેસ આપેલી હશે બરાબર ચાલો અહીંયા કલીલ દ્રાવણ ભરે એવી સ્પેસ હશે એટલે બીજું બી દોર્યું છે તમારા ચોપડીમાં આખું આમથી આમ દોરેલું હશે આપણે ડાયરેક્ટ દોરી દઈએ કશું વાંધો નહીં બાકી એ લોકો તો કેવું અહીંયાથી નહીં દોરતા નીચેથી દોરે નળી પણ તમારા મેઇન કોન્સેપ્ટ જે નળીમાં નહીં સમજવાનું કોન્સેપ્ટ કોન્સેપ્ટ એક આપણે એના અંદર કલીલ દ્રાવણ ભરી દીધું શું ભરી દીધું કલીલ દ્રાવણ માન લો કે અંદર કલીલ દ્રાવણ ભરાઈ ગયું શું ભરાઈ ગયું અંદર કલીલ દ્રાવણ કલીલ દ્રાવણ હવે અહીંયા એક ધન વિદ્યુત ધ્રુવ હશે શું હશે ધન અને બીજો હશે ઋણ વિદ્યુત ધ્રુવ ધન વિદ્યુત ધ્રુવ ધન વિદ્યુત દ્વાર ઉત્પન્ન કરે ઋણ વિદ્યુત ધ્રુવ હવે હું તમને કહી દઉં કયા કલીલ દ્રાવણો ઋણ વિજભારિત છે કયા કલીલ દ્રાવણો હું તમને સમજાવી દઉં બરાબર ધન વિજભારિત કલીલ શું યાદ રાખવાનું હોય ધન વિજભારિત કલીલ દ્રાવણો બીજા હશે ऋण बीज भारित कलील द्रावण केवा छे ऋण बीज भारित कलील धन बीज भारित कलील मा कोण है तो एम ओ कोण है एम ओ એટલે एम એટલે धातु ऑक्साइड हां एम ओ એટલે धातु ऑक्साइड શું થશે धातु ऑक्साइड और कोई भी धातु ऑक्साइड લખે તો એ ધન બીજ ભારિત કલીલ જ છે ભઈ ગમે તે લખી દે આગળ સમજો લખી દે FeO લખી દે કે ભલે હું તો કહું MnO લખી દે MnO2 લખી દે ભલે Fe2O3 લખી દે તમને ધાતુ અને ઓક્સિજનનું સંગમ દેખાય ને એવું દેખાય કે એક ધાતુ છે અને બીજો ઓક્સિજન એટલે સમજી લેવાનું કે ધન વીજભારિત કલીલ જ છે જેમાં ધાતુ વત્તા ઓક્સાઇડ એવું દેખાય એટલે શું એ ધન વીજભારિત કલીલ છે જ પછી વધારે ડીપમાં જવાની જરૂર પછી બીજું MOH MOH શું કહેવાય એને धातु हाइड्रोक्साइड शू कहवा धातु हाइड्रोक्साइड मतलब धातु देखाय ओएच देखाय तो
हम जे लेवानो ये भी धन विजभारित कलिल नु एक उदाहरण छे, ये भी धन विजभारित कलिल ओ छे कि बड़ा विचारवानो आपसे रोगन ऋण विजभारित कलिल वा कौन है तो आपड़ा जे भी कुदरती कलिलो केवा कलिलो कुदरती कलिल बराबर आपड़ा जे भी सु है कुदरती कलिल जेंगे प्रोटीन आ भाई सार छे भाई रबर है गुंदर जिलेटिन अपना ऋण बीज भारित कर लो के बाय भाई धातु पोते धन बीज भारित करो धातु धन मास है सोना ना कली लो तो आज बीज भारित बीज भार लेके जो कली करो हमारा लग जाएगा धन मा कौन है ऋण मा कौन है कौन लाभ जो लो कौन धन है कौन ऋण है लखाई लो कामनी वस्तु है कया कली लो धन है कया कली लो ऋण है हमने खबर हुआ है ये बहुत जरूरी है बराबर गोल्ड सोर कूपर ने सिल्वर ऋण है ना हाँ धातु ना कली लो ऋण है बराबर गोल्ड सिल्वर ने कूपर बराबर गोल्ड सिल्वर कॉपर अरे धातु ना जी कली लो ऋण है धातु सल्फाइड है वहाँ पे ऋण में बराबर एम एस ध्यान रखियो धातु सल्फाइड शू है धातु सल्फाइड आ बदा ऋण है क्या भाई ऋण तो धन ज याद रखो बाकी बधु ऋण ज है खास कर धन में क्या गया है हिमोग्लोबिन हाँ हिमोग्लोबिन से धन में केम के एम एफ ई होय बराबर हिमोग्लोबिन बीजू बीजू धातु हाइड्रोक्साइड धातु ऑक्साइड बेसिक डाई स्टफ जेम के मिथिलिन ब्लू बेसिक डाई मिथिलिन ब्लू ओके बेसिक डाई जो है मिथिलिन ब्लू बेसिक डाई मिथिलिन ब्लू बीजू जड़युक्त एलएच आई यू जड़युक्त धात्विक ऑक्साइड धात्विक ऑक्साइड बराबर बेसिक डाई मिथिलिन ब्लू ओके तो एसिडिक डाई बड़ी आम आ रही है एसिडिक डाई ऋण में से क्या से ऋण में कॉन्गो रेड ईओसी आ बड़ी आम आ से घणु जरूर नहीं मैं पहला जो मोटे लख्या था नहीं कामना था अने आप ये कामना हो भाई धातु पोते ऋण है अने धातु सल्फाइड के भाई ऋण धातु ऑक्साइड हाइड्रोक्साइड के भाई धन हिमोग्लोबिन धन कलिल है ध्यान रखो अने आपणो रुधिर एक कलिल द्रावण है आपणो रुधिर शू है तो खाली काम आवशे कोई वार आपणा रुधिर एक कलिल द्रावण है खबर घणी वार लोही जामी जाए के लोहीना अंदर गठ्ठा थई जाए ए बधुं स्कंदन एक प्रकारनु शू है हम जी क्या तो मान लो कि हमारे उड़ा आर्सेनिक सल्फाइड ना कली लो क्या ना कली लो आर्सेनिक सल्फाइड तो मना है हमको का आर्सेनिक सल्फाइड ना जे कली लो ऐसे ही क्या बात है धन ऐसे ही के रूम रूम ऐसे क्या बात है रूम अब वो तो मैं आने आ साधन में भर दिया भाई दूध करना संचालन में अभी तो मैं यदि स्विच पार्टी चालू करूँ साधन तो कली लो क्या बात रूम तो ये बद्धा कया विद्युत तरफ गति कर से એટલે સમજો કે આર્સેનિક સલ્ફાઇડ ના બધા કરી લો હશે તો આમ ધન ધ્રુવ તરફ શું કરશે ગતિ એટલે બધા હવે આ બાજુ આવી જશે અરે અહીંયા ભી હશે આર્સેનિક સલ્ફાઇડ જો કે બાજુ જવાનો પ્રયત્ન કરશે સમજ્યા કે નહીં બધા આ બાજુ જવાનો પ્રયત્ન કરશે આનો કહેવાય હું એનાફોરેસિસ શું કહેવાય એનાફોરેસિસ મતલબ કલિલ કણું એ વિદ્યુત ભારની અસર હેઠળ શું કરે ગતિ કરે એટલે એને ઇલેક્ટ્રોફોરેસિસ કહેવાય કલિલ કણો વિદ્યુત ક્ષેત્રની અસર હેઠળ ગતિ કરે શું કહેવાય ઇલેક્ટ્રોફોરેસિસ ધન ક્ષેત્ર તરફ ગતિ કરે તો કેટાફોરેસિસ અને ઋણ ક્ષેત્ર તરફ ગતિ કરે એનાફોરેસિસ એવા નામ છે ચલો આ તો આર્સેનિક સલ્ફાઇડના કલિલ હતા એટલે આવું થયું ચલો આના બદલે હું એમ કહું કે હિમોગ્લોબિનના કલિલ વસ્તુ આમ જતા આવું કલિલો દર્શાવે છે એને જ કહેવાય કલિલનો વિદ્યુતીય ગુણધર્મ આને શું કહેવાય કલિલનો આવડશે બસ આ જ છે બીજું કંઈ નહીં આને જ કલિલનો કહેવાય વિદ્યુતીય ગુણધર્મ હજી શોષણ ક્ષમતા બાકી અધિશોષણ ક્ષમતા પછી ભૌતિક અને રાસાયણિક અધિશોષણમાં તફાવત પછી દ્રાવણ કલિલમાં અધિશોષણ એક્સ વાય કુંડલિશનલ એન્ડ હાલ આપણે બોર્ડ વેબનું એક વાર કમ્પ્લીટ કરીએ
31 તારીખ જાન્યુઆરી સુધીમાં આપણી ઈચ્છા એ કે સિલેબસ પતી જાય 31 જાન્યુઆરી સુધી વોર્ડ વોર્ડ ને લખું અને પતી બી જશે જ્યાં સુધી મને દેખાય તો જેવું નવું ચેપ્ટર ચાલુ કર્યું છઠ્ઠું ધાતુ કાનું વિધિ ડીએમ બ્લોક પતી ગયું ના ખબર હોય તો હવે ભાઈ તમાર પતશે નહીં સિલેબસ તો તમારો પ્રોબ્લેમ હે બાકી ધાનેરા પતી જશે એ લક્ષણ હશે એમનું પતશે નહીં હોય નહીં પતે બરાબર બાકી મારી બેચમાં છોકરાઓ 100 થી 100 આવે ના પાસે થાય અને બંને બેચમાં હું જ ભણાવતો હોઉં પણ એ જે ભણે એને આવે ના ભણે એને ના ચાલુ છે એટલે આમાં એવું હે ભાઈ કારણ કે મેં જમને 2 વર્ષ ભણાયા એમને બી સારા માર્ક્સ નહીં આવ્યા અને છેલ્લે જે છોકરો મારી જોડે 2 મહિના દબાઈને ભણ્યો એને સારા માર્ક્સ આવ્યા કારણ કે 2 વર્ષ જે ભણાયા એ તમે સમજી લો બેચ કેવી હશે બસ તમે હો એનથી ઉપરના નમૂના હતા થોડા હે બસ કપલ બેચ હતી સેટિંગો કરવા હતા બધાને એવું થાય બાકી નાટકો કરવા એ કરો યાંત્રિક ગુણધર્મ આવી જોઈ લો એટલે એમાં ભાઈ સાહેબ નો વોક નહીં હોતો એટલો એક સીધી વસ્તુ કહું તમને ભણાવી રહ્યું ધારા વાળાને ભણાવી રહ્યું ટેસ્ટ લઉં તમને ટેસ્ટ નો ફરક દેખાય એમનું આઈએસ 155 આપણું કીધું 126 એમાં એમને 11 મેં નહીં ભણાવ્યું તમને 11 મેં ભણાવ્યું તો બી એટલે એવું નહીં હું સારું ભણાવી રહ્યું હું સારું ભણાવતો હતો તમારે વધારે આવવા જોઈતા હતા કેમકે તમે 11 મારી જોડે ભણ્યા વધારે એમને આવી જાય કેમ કે એ ભણી રહ્યા સારું હાઈએસ્ટ બી એમનું જ આવશે જોઈ લેજો તમે જો આવું ના આવું ચાલ્યું તો આ તો હું ખાલી મજબૂરી છે કે ભાઈ ફી લેવાની તમને ભણાવવાનું બાકી કહું કંટાળો આવે ખરેખર મને બેચ લેવાની તમારી આટલી બકવાસ બેચ મેં જોઈ નહીં મારા જીવનમાં કશું આમ ભણવાનો ઉત્સાહ સામેથી ભણવું સામેથી કે આ સર અમે કરી દીધું આ કામ થઈ ગયું એવું ડાઉટ પૂછવાનું કંઈ જ નહીં કંઈ હે જ નહીં સ્ટાઈલો લાંબા વાળ આ બધું હે હે હિ ફી ફી આ બધું જ છે બીજું કંઈ જ નહીં બેચમાં થઈ ગયું બધું હોય એવું નહીં કે તમે એકલા જાઓ બધી બેચો એવું કરતી હતી પણ સાથે ભણતી હતી અચ્છા હમણાં 2-3 વર્ષમાં બધો દાટ વળ્યો ઓડિશામાં હારા છોકરા છો અત્યારે મને તો એ નહીં ખબર પડતી કોઈ હારું અહીંયા રહી જાય ને ડીસામ છોકરું તો એ આ બધા લંગરો ભેગું રહી રહીને ભિખારી થઈ જાય બોલો કોઈ હારું ભૂલમો ટકી જાય ને હોશિયાર છોકરો અને આ બધું SEWમાં સેન્ટ ઝેવિયર્સમાં આવી લુખી સ્કૂલમાં એડમિશન લઈ લે તો લુખ્ખો ભેગો એ લુખ્ખો જ બની જાય બોલો એ હારો નહીં રહેતો ભણવાનું તો છોડો એમ ઘરવાળા ત્રાસી જાય કે હું આવ્યું ઘરમાં એટલે સારું કરે હું તો ડીસા છોડીને જતા રહે ને એ છોકરાઓ ધન્યવાદ એ બધા જવું જ જો થઈ ગયું યાંત્રિક ગુણધર્મ શું જો યાંત્રિક ગુણધર્મ મિકેનિકલ પ્રોપર્ટી કહેવાય યાંત્રિક ગુણધર્મ હવે આ જે ગુણધર્મ હોય ને એની શોધ કરી હતી રોબર્ટ બ્રાઉને કોને કરી હતી રોબર્ટ બ્રાઉન બોટની એટલે વનસ્પતિ એવું કહેવાય આમાં આવતું હશે ને બોટાની ઝૂલોજી ને એવું બધું ICBN ICZN શું એનું પૂરું હા એ બધું જેવી
इंटरनेशनल कोड फॉर बॉटनिकल नॉमेनक्लेचर एंड इंटरनेशनल कोड फॉर जूलॉजिकल नॉमेनक्लेचर तो आ भाई रॉबर्ट ब्राउन आना ना बूच आवे ना बूच ये वनस्पति आवे बूच वनस्पति कई ये बूच वनस्पति नी छाल हती ना ये छाल ना कोषों ना अंदर एडा कोष केंद्र नी शोध करी थी कौन शोध करी थी कोष ना अंदर कोष केंद्र वाय ने हूं प्रथम आने के दू रॉबर्ट ब्राउन ने वो तो भण्या के नहीं रॉबर्ट ब्राउन एने कोष केंद्र नी शोध करी थी कोनी कोष केंद्र एने बहु नानी नानी वस्तु में बहु गमतु रॉबर्ट ब्राउन ने आ तो खाली हूँ कहू ब्राउन नी माहिती आलू कोनी माहिती आलू रॉबर्ट ब्राउन आ बात ने कोई लेवा देवा नहीं अहीं परागरज वो समझन पड़ा परागरज परागरज में खबर पड़ा मैच वाला परागरज शू खबर जे दा आपड़ा पुरुष नो अंदर स्पर्म है वीर्य है ना पुरुष में स्पर्म ये तो वनस्पति नो जे स्पर्म है ना क्या परागरज के जेना थी ये फलन करी सकती भाई मतलब એટલે જે માદા વનસ્પતિ હોય એના ઉપર એ પડે પરાગરજ એટલે એવું બધું હોય મને બી એટલું બધું ભૂલાઈ ગયું હોય પછી યાદ નહીં બધું આવું હોય આમ પૂકેસર શું હોય એટલે એવું નહીં કે આપણે જ આ બધું સેક્સ ના બધું કરીએ વનસ્પતિઓ બી કરતી હોય સમજાય કે નહીં અને આ બધું તમે આમ નોર્મલ લઈ રહ્યા બાકી આ બધું નેચરલ વસ્તુઓ હવે આ પરાગરજ શું સાદી આમ મતલબ પરાગાશે એ ફૂટે એટલે આમાંથી પરાગરજ નીકળે પરાગરજ હોય ને આમ તમે હાથમાં લીધી હોય ને તો બહુ કેવી હોય હલકી હોય વજનમાં કેવી હોય હલકી હા આમ માટી કરતા બી લેલી હોય ગયેલી આટા જેવી હોય કેવી હોય એ ટાઈપની સમજો ને તમે હું વનસ્પતિમાં ખાલી આમ ખંખેરજો હાથમાં તમને જે છીના છીના દાણા જે હાથમાં આવે ને એનું પરાગરજ હોય શું હોય હવે એણે શું કર્યું પરાગરજને પાણીમાં નાખી કયો નાખી આપણે અંદર બાયોલોજી નહીં ભણતા ખાલી આ તો એણે જે અનુભવ કર્યો ને હું તમને વર્ણન કરું એને હું કરી દઉં પરાગરજ ને પાણીમાં નાખી કેમાં નાખી પાણીમાં થોડી પરાગરજ એટલે પાણીમાં આમ છાપોટી તો પરાગરજ સ્થિર ના રહી જેવી એણે પરાગરજ ને પાણીમાં નાખી ને તો પરાગરજ સ્થિર રહી નહીં પરાગરજ શું કર્યું તરવા લાગ્યો સમજ્યા કે નહીં ઓમ આમ તેમ અસ્ત વ્યસ્ત જીગજેક જીગજેક એટલે વાંકી ચૂકી જીગજેક એટલે વાંકી ચૂકી સમજે પડી ને જીગજેક જીગજેક એટલે વાંકી ચૂકી આવી હું કરવા લાગી ગતિ કરવા લાગી કોણ આવું બ્રાઉને જોયું ખાલી આવું બ્રાઉને સમજ્યા અને બ્રાઉને આજે પરાગરજની ગતિ જે થઈ ને આવી વાંકી ચૂકી એ ગતિ નામ આ દીધું બ્રાઉનિયન ગતિ શું નામ આવ્યું બ્રાઉને આવી ગતિ નામ શું આ દીધું બ્રાઉનિયન ગતિ બ્રાઉનિયન મોશન આજે ગતિ થઈ અને એનું નામ આવ્યું બ્રાઉનિયન મોશન સમજે ને પડી અને બ્રાઉને અહીંયા અમુક વસ્તુઓ કીધી એમ કીધું પરાગરજ બહુ નાની છે કેવી તો બી એ ગતિ કરે કેવી કરે ગતિ અને આ ગતિ ગુરુત્વાકર્ષણની વિરુદ્ધમાં થઈ રહી કેવી થઈ રહી કેમ ગુરુત્વાકર્ષણની વિરુદ્ધમાં ગુરુત્વાકર્ષણ એટલે હું સમજાવવા માંગે કે ભાઈ તમે પરાગરજને પાણી નાખી તો ખરેખર તો પરાગરજ ગુરુત્વાકર્ષણની અસર હેઠળ નીચે તળિયે બેસી જવાનું પણ પરાગરજ તળિયે બેસતી એ સતત શું કરે વાંકી ચૂકી અસ્ત વ્યસ્ત ગતિ કરે મતલબ એ ગુરુત્વાકર્ષણને ચેલેન્જ આપે કે જા ટોપા હું નહીં બેહું ને છે હું ગતિ તો એમ કહેવા કે બ્રાઉનિયન મોશન એ ગુરુત્વાકર્ષણની વિરુદ્ધમાં છે એની અપોઝમાં થઈ રહી ખબડી એટલે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ થતી વાંકી ચોકી ગતિ એને કહેવાય બ્રાઉનિયન ગતિ હવે બસ આટલું કહી બ્રાઉનિયન જતો રહ્યો હતો ને એણે કોઈ કલીલો માટે નહોતું કીધું એણે જે કીધું તે બધું પરાગરજ માટે એ બોટનિસ્ટ હતો કોઈ કલીલની પત્ર ઠોકવા નહોતું આવ્યું પણ આ તો પાછળથી ખબર પડી કે જેવું પરાગરજમાં આવું થયું ને એવું ને એવું કલીલ દ્રાવણમાં બી થાય છે હું તમને સમજાવો પાણી રેતી નાખો શું નાખો હલાવો તો થોડી વાર રેતી હું કરશે પાણીમાં ફરશે કલાક બે કલાક મૂકી રાખો નીચે બેસી જશે તો રેતીના જે કણો ને
એ ગુરુત્વાકર્ષણ નો અપોઝ ના કરીએ ક્યાં, એ બે ગયા. અમે આ બધું દ્રાવણો ચેપ્ટરમાં બી ભણાયું, તો એને નિલંબિત દ્રાવણ કહેવાય. શું કહેવાય? આ કલીલ ગણો હતા ને, એ ભીડાઈ ગયા ગુરુત્વાકર્ષણ સાથે. એમણે કીધું કે અમે તો ના બેહીએ, એમ ફરતા રહીશું. સમજ્યા કે નહીં? હવે સાચા દ્રાવણના કણો બી એવા જ હોય, એ બી ના બેહે. તો કલીલ કણો શું નીચે બેસતા નહીં, એ લોકો આમ આખી ચૂંટી બધી મોશન ચાલુ રહે. ખબર? અહીંયા કોઈ ઘોડાકૂટ નહીં, પણ કલીલ કણોમાં થોડી પ્રોબ્લમ બીજી બી નડે. અહીંયા તો શું, એકલું ગુરુત્વાકર્ષણનું જ ચેલેન્જ છે, કલીલ કણમાં બે ચેલેન્જ છે. હવે કલીલ જે કણ છે ને, કલીલ કણ એ પરિક્ષેપિત કલા છે. શું? હવે કલીલ છે ને કે જે આમ ગતિ કરવાનો, એ શું? પરિક્ષેપિત કલા. અને બીજું એક વધારાનું હોય એના કહેવાય પરિક્ષેપિત માધ્યમ, કે જેના અંદર કલીલ કણ રહેલું છે. કલીલ કણ જેમાં રહેતું હોય એને શું કહેવાય? પરિક્ષેપિત માધ્યમ. હવે થાય કેવું, સમજો કે આપણે એવું વિચારીએ કે પરિક્ષેપન માધ્યમના કણો, કોના કણો? અને અહીંયા આપણું કલીલ કણ, અહીંયા આપણું શું હોય? તો હવે ધારો કે આના આમ રાઉન્ડિંગ ગતિ કરવી, પણ આને આમ જવું હોય તો પછી શું થાય? આગળ વિક્ષેપન માધ્યમના કણો એને શું થાય? અવરોધનો સામનો કરવો પડે. સમજણ પડી કે નહીં? ભાઈ આમ ગયું તો પાછું અહીંયા વિક્ષેપન માધ્યમનું શું આવ્યું? અવરોધ. ભાઈ આમ ગયું વિક્ષેપન માધ્યમનું. સમજ્યા કે નહીં? તો કલીલ ગણોને ગતિ કરતી વખતે વિક્ષેપન માધ્યમના જે ઘટકો છે એમના અવરોધનો પણ શું કરવો પડે? સામનો કરવો પડે. હવે એક શબ્દ સમજો, વિક્ષેપન માધ્યમના ઘટક કણોનું પરિમાણ વધુ હોય, પરિમાણ યાની કદ, પરિમાણ યાની શું? કારણ કે વિક્ષેપન માધ્યમના જે ઘટક કણો એ કદમાં મોટા હોય તો આપણે એમ કહીશું કે વિક્ષેપન માધ્યમના કણોનું પરિમાણ વધારે. કદમાં મોટા મોટા હશે ને તો અવરોધ કેવું હશે? વધારે. અને આ લોકો કદમાં નાના હોય, સમજો વિક્ષેપન માધ્યમના કણો આવડા આવડા જોઈએ. ધારો વિક્ષેપન માધ્યમના કણો આવડા હોય, અને કલીલ કણ આવડું હોય તો એનો અવરોધ કેવો રહે? ઓછો રહે. એટલે વિક્ષેપન માધ્યમના જે ઘટક કણો છે એમનું પરિમાણ જેમ વધતું જાય એમ બ્રાઉનિયન ગતિ શું થાય? અવરોધ થાય. સાથે સાથે ગુરુત્વાકર્ષણ પણ બ્રાઉનિયન ગતિને અસર પહોંચાડે છે. તો અહીંયા કલીલ કણોની જે બ્રાઉનિયન ગતિ છે ને, એને એક તો વિક્ષેપન માધ્યમના પરિમાણ અથવા અવરોધ સામે બી અપોઝ કરવાનો, અને ઉપરથી ગુરુત્વાકર્ષણનો બી અપોઝ કરવાનો. ખબર? એટલે બે મુદ્દા લખ્યા હશે અંદર કે ભાઈ બ્રાઉનિયન ગતિ એ ગુરુત્વાકર્ષણની વિરુદ્ધમાં થાય છે, અને વિક્ષેપન માધ્યમમાં રહેલા ઘટક કણોનું પરિમાણ વધવાથી બ્રાઉનિયન ગતિ ઉપર અસર પડે છે. અને બ્રાઉનિયન ગતિ એ શું છે? તો કલીલ કણો દ્વારા થતી વાંકા ચૂકી ગતિ, એ શું એ બ્રાઉનિયન ગતિ. આની શોધ કરી હતી વનસ્પતિ શાસ્ત્રી રોબર્ટ બ્રાઉન. આવું લખ્યું અને આને કહેવાશે કલીલ કણોનો યાંત્રિક ગુણધર્મ, મિકેનિકલ પ્રોપર્ટી. થઈ ગયું ને તમારું બધું ને? બીજો કઈ ટોપિક? બીજો કઈ ટોપિક આવો? તમે જોઈ લો પીડીએમ. એ કામ કરો ને, પીડીએમ પછી નીકાળતી ત્યારે એ મુદ્દા કહી દો, એ નહીં ચલાવો તો બાકી બધા ચલાવી દો. સમજ્યા કે? એમ લખ્યું કે આ નહીં જ મુદ્દો એ જ આપણે કાઢીએ ને. યાંત્રિક ના પેલું તમે ચલાવી દીધું, હવે ખરેખર તો ગુણધર્મ બધા નીકળી જાય, પણ તો એમ બે ચલાય એમને. પાયસ તો નહીં ગયો, બસ નીકળી ગયું. એ તો આપણી ચોપાસ કલી, એટલે કલી નો ઉપયોગ આપણી આજુબાજુ. તો એ નીકળી ગયા ને જે કાઢ્યા બધા, એટલે જે મુદ્દા નીકળી ગયા નીકળી ગયા. હવે આ ચેપ્ટરમાં બે મુદ્દા બાકી રહ્યા. એક મુદ્દો બાકી છે ભૌતિક અને રાસાયણિક અધિશોષણનો તફાવત, અને એ કે
અધિશોષણ ક્ષમતા વક્ર એડસોર્પ્શન લાઇસોથર્મ બરાબર અને એ કે દ્રાવણમાં થતું અધિશોષણ સમજાવો આ બે ત્રણ મુદ્દા જે બાકી એક્સ વાય એમ વાળા એ આપણે રવિવારે પૂરા કરી દઈશું ત્યારે રવિવારે આ ચેપ્ટર આપણે પૂરું કરી દઈશું સોમવારથી આપણે નવું ચેપ્ટર ચાલુ કરીશું જોઈશું સોમવારથી આપણે નવું ચેપ્ટર ચાલુ કરીશું થેન્ક ફોર વોચિંગ લાઇક શેર એન્ડ પ્લીઝ ડુ નોટ સબસ્ક્રાઇબ આખો દિવસ કિલોલ કરે રાખે ખબર સ્ટેરિંગ્સ બરાબર એને કહેવાય વિલોડન હવે મેં આ વસ્તુ દ્રાવણ ચેપ્ટરમાં સમજાવી એવું કીધું કે કણો અસ્થાયી હશે ને તો દ્રાવણ સ્થાયી હશે હું એવું બોલતો હતો જેટલા કણ અસ્થાયી એટલું દ્રાવણ સ્થાયી હવે અહીંયા આ ફરતા રહે છે ને એટલે કલિન દ્રાવણ કેવું સ્થાયી કેમ કે દ્રાવણ ત્યારે જ કહેવાય જ્યારે દ્રાવ્ય ફરતું રહે સમજે ને પડી ગયું ને એટલે એ વખતે બી એવું બોલ્યો હતો કે કલિલ એટલે એ વખતે હું એમ બોલતો કે દ્રાવ્ય કણો ફરતા રહે છે તો દ્રાવણ સ્થાયી કયું દ્રાવણ અસ્થાયી તો આલંબિત દ્રાવણ અથવા નિલંબિત દ્રાવણ કેમ કે એના કણો નીચે બેસી એનું એ જ છે ચલો બીજું કઈ પ્રશ્ન કોઈ ના સારો પ્રશ્ન હતો વિલોડન ગતિ એટલે શું એનો જવાબ આવ્યો બીજું કઈ છે બેટા તું ભણજે બાકી બધું ઠીક સારું તો બેટા રવિવારે આપણે બાકીના બે ટોપિક જોઈ લઈશું થેન્ક ફોર વોચિંગ લાઇક શેર એન્ડ પ્લીઝ ડુ નોટ સબસ્ક્રાઇબ 555 ત્યાં